આજે આપણે બનાવીશું મગની દાળ। તો એના માટે મેં મગની દાળ ચડવા મૂકી દીધી છે। તો મિત્રો આપણી મગની દાળ ચડી ગઈ છે। તો હવે આપણે એને વઘારીશું। તો એના માટે આપણે સામગ્રી જોઈ લઈશું કઈ કઈ સામગ્રી જોઈશે। એમાં લેશું આપણે સામગ્રીમાં મરચું લેશું, મીઠું લેશું, હળદર લેશું, गरम मसालो, हींग लेसु, લીંબુના ફૂલ લેસુ, ગોળ લેસુ, વાટેલું મરચું લેસુ, લીલા ધાણા લેસુ, કાપેલા ટમેટા લેસુ। વઘાર માટે આપણે રાઈ જીરું, સૂકી મેથી અને લસણની કળી લેસુ। તો હવે આપણે વઘારવાનું ચાલુ કરીશું। તપેલી ગરમ થઈ ગઈ છે તો આપણે એમાં તેલ નાખીશું। એને ગરમ થવા દઈશું થોડી વાર। મિત્રો તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે રાઈ જીરું અને સૂકી મેથી અને લસણ નાખીશું। ત્યારબાદ આપણે એમાં હિંગ નાખીશું। પછી એમાં આપણે વાટેલું મરચું નાખીશું। ત્યારબાદ એમાં આપણે હળદર નાખીશું, ગરમ મસાલો, મરચું, મીઠું અને મિક્સ કરી દઈશું। થોડા લીલા ધાણા નાખીશું। ત્યારબાદ એમાં આપણે ટમાટર નાખીશું। તો ટમેટા ચડી ગયા છે તો હવે આપણે એમાં દાળ નાખીશું। દાળને આપણે હવે થોડી વાર ચડવા દઈશું, બરાબર ઉકળવા દઈશું। આપણી દાળ ઉકળી ગઈ છે। તો મિત્રો આપણી દાળ ઉકળી ગઈ છે તો આપણે એમાં હવે ગોળ નાખીશું। ત્યારબાદ એમાં આપણે લીંબુના ફૂલ નાખીશું। હવે બરાબર એને થોડી વાર ઉકળવા દઈશું। મિત્રો 5 મિનિટ પછી આપણી ખાટી મીઠી દાળ તૈયાર છે। તો આપણે એને હવે ઉતારી લઈશું। તો મિત્રો આપણે દાળને એક વાટકામાં કાઢી લઈશું। તો મિત્રો આપણી ખાટી મીઠી દાળ તૈયાર છે તો આપણે એમાં થોડા ધાણા નાખીશું। તો મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો।